हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं दहीवड़ा। आम तो दहीवड़ा है तळीने बनावता होय छे, पण आज आपणे आ दहीवड़ाने तळीने नथी बनाववाना। तो चलो एकदम अलग रीते दहीवड़ानी रेसिपी शुरू करीए अने एनी साथे एकदम क्रीमी दही अने दहीवड़ानो उपर छांटवानो मसालो ए पण शीखीशुं। तो रेसिपी शुरू करीए अने रेसिपी पसंद आवे तो विडियोने लाइक अने चेनलने सब्सक्राइब करवानुं न भूलता। तो सौ प्रथम दहीवड़ा बनाववा माटे मैं 1 कप अड़दनी दाळ अने अर्धो कप मगनी छड़ी दाळ छे बंने ने 4 થી 5 कलाक पलाળી लीधा छे अने बंने दाळ सारी रीते पल्ली अने सॉफ्ट थई गई छे। तो आपणे एनुं वधारानुं पाणी छे काढी लेशुं। तमे खाली अड़दनी दाळना पण बनावी शको छो, पण आनुं रिઝલ્ટ छे ए पण सारुं आवे छे। हवे आपणे बधुं पाणी छे नितारी लीधुं छे। तो एक मिक्सर जार लेशुं, जेमां सौथी पहेला आपणे अड़दनी दाळ छे एने आपणे एमां एड करवानी छे। अहीं पाणी छे बिलकुल नथी एड करवानुं, तो जे नितारता पण बचे पाणी पण आमां एड न करवुं। हवे आपणे आमां अर्धो कप जेटलुं दही उमेरी देशुं अने त्यारबाद पाणी एड कर्या वगर ज आने पीसी लेवानुं छे। एकदम दरदरू पीसवानुं छे, एकदम फाइन जे आपणे इडली ढोसानुं बनावीए एवुं खीरुं नथी बनाववानुं। तो अड़दनी दाळनुं आ खीरुं छे तैयार थई गयुं छे। आपणे एक बाउल लेशुं, जेमां एने ट्रांसफर करी लेशुं। हवे ए ज मिक्सर जारमां आपणे मगनी दाळ छे एने पण ए ज रीतथी पीसीशुं। एमां पण पाणी छे बिलकुल एड नथी करवानुं अने त्यारबाद अहीं अर्धो कप जेटलुं मैं दही उमेर्युं छे अने एने पण आपणे पाणी वगर ज पीसी लेवानुं छे। तो आ पीसाईने तैयार थई गयुं छे। हवे आपणे एने पण अड़दनी दाळना मिश्रण साथे मिक्स करी लेशुं। तो आपणुं आ दहीवड़ा माटेनुं मिश्रण तैयार छे। आ दहीवड़ाना मिश्रणने आपणे तळवाना नथी, એટલા માટે અહીં આ મિશ્રણમાં આથો આવે એની માટે આપણે એને 4 થી 5 કલાક માટે રેસ્ટ ઉપર રાખી દેશું। જ્યાં સુધી આ રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે દહીવડા માટેનું એકદમ ક્રીમી દહીં તૈયાર કરી લઈએ। તો અહીં કાણાવાળી એક ચાળણી પર મેં વ્હાઇટ કલરનું કોટનનું કપડું રાખી દીધું છે, જેમાં આપણે 500 ગ્રામ જેટલું દહીં છે એ એડ કરી દઈશું અને ત્યારબાદ આ દહીંમાં પાણી નીતરી જાય એટલા માટે અડધી કલાક એને છોડી દેવાનું છે। અડધી કલાક પછી આપણે એને પોટલી વાળી અને બધું જ પાણી છે એ હાથેથી આવી રીતે નિતારી દેવાનું। વધારે ભાર ન દેવો, નહીતર છે કપડામાંથી દહીં બહાર નીકળવા મળશે। આપણે જસ્ટ પાણી છે એ જ કાઢી લેવાનું છે। તો મને હજી પણ થોડું મોઇસ્ચર લાગે છે, એટલા માટે હું 10 મિનિટ માટે દહીંને આવી રીતે છોડી દઈશ, જેનાથી વધારાનું પાણી નીતરી જાય। તો 10 મિનિટ પછી ચેક કરીએ તો પાણી છે આવી રીતે બધું જ નીકળી ગયું છે અને હજી પણ આપણે પોટલીને એક વખત નીચોવી લેશું, જેનાથી દહીંમાં થોડું ઘણું પણ મોઇસ્ચર હોય અથવા તો પાણી હોય એ જતું રહે। તમે જોઈ શકો છો હજી પણ થોડું પાણી નીકળી રહ્યું છે। બસ, તો આપણે આ બધું પાણી નિતાર્યા બાદ હવે આ જે દહીંનો મસ્કો તૈયાર કર્યો છે એને આપણે એક વાસણમાં કાઢી લેશું। હવે આ દહીંનો મસ્કો છે એ થોડો રફ ટેક્સચરવાળો હોય છે, એટલે આપણે ચમચાની મદદથી એને સારી રીતે ફેટી લેશું, જેનાથી આપણું આ જે દહીં છે એ એકદમ સિલ્કી અને સ્મૂથ ટેક્સચરવાળું બની જાય। અને એક વખત તમે એ ફેટી લ્યો ત્યારબાદ હવે આપણે આમાં મીઠાશ ઉમેરીશું। મીઠાશ છે તમે તમારી ચોઈસ મુજબ વધારે ઓછી ઉમેરી શકો। પર્સનલી મને ઓછું મીઠું પસંદ છે, એટલા માટે મેં અહીં 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખી છે। તમારે વધારે ઉમેરવી હોય તો ઉમેરી શકાય। ત્યારબાદ સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ અહીં ઉમેરીશું 1/4 કપ જેટલી ઘરની મલાઈ, જે આપણે દૂધ ગરમ કરીએ ત્યારે ઉપર આવે એ। અહીં કોઈ બહારની મલાઈ મેં લીધી નથી। હવે બસ આને 10 મિનિટ માટે સારી રીતે ફેટી લેશું, જેનાથી મલાઈ છે એ દહીં સાથે સારી રીતે મિક્સ થઈ જાય। જ્યારે આપણે દહીંનો મસ્કો તૈયાર કર્યો ત્યારે દહીંને આપણે અડધી કલાક જેવું બહાર રાખ્યું હતું, જેનાથી દહીં છે થોડું ખટાશવાળું થઈ જાય છે। તો દહીંવડામાં ખાટું દહીં સારું ન લાગે એના માટે આ સ્ટેપ કરશો એટલે તમારું દહીં એકદમ ક્રીમી ટેક્સચરવાળું મળી જશે। તો તમે જોઈ શકો છો આપણું દહીં છે તૈયાર છે, પણ ખાંડ હજી ઓગળી નથી। તો મેં આ સ્ટેપ રાતે કર્યું હતું, એટલે હવે હું આ દહીંને અત્યારે ફ્રીજમાં રાખી દઈશ, જેનાથી સવાર થશે એટલે ખાંડ છે સારી રીતે મિક્સ થઈ જશે। અને મેં બીજું દહીં આવી રીતે તૈયાર કરી રાખ્યું છે એને પણ આમાં એડ કરી દઈશ। તો ટોટલ મેં અહીં જેટલી આપણે દાળ લીધી એની સામે 1 કિલો દહીં આવું તૈયાર કરી લીધું છે અને આવું ક્રીમી દહીં છે તૈયાર કરીને હવે હું એને ફ્રીજમાં આખી રાત રાખી દઈશ, જેનાથી સવારે એકદમ ઠંડુ દહીં છે એ દહીં વડામાં સરસ લાગે। તો હવે જોઈ લઈએ આપણે જે વડા માટે દાળ પલાળીને આથો નાખવા રાખ્યો તો એ વસ્તુ। તો તમે જોઈ શકો છો સારો એવો આથો આવી ગયો છે, અત્યારે જ સારી એવી જાળી પડે છે। તો એક વખત આને સારી રીતે મિક્સ કરી લેશું અને હવે ઉમેરીએ આમાં મીઠું। મેં અહીં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે, તમારે વધારે ઉમેરવું હોય તો પણ ચાલે। ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને હાફ ટેબલસ્પૂન જેટલી તીખી મરચી અને આદુની પેસ્ટ છે આ ખાસ ઉમેરવી, જેનાથી વડાનું જે ટેસ્ટ છે ખૂબ જ સારો આવશે। અને એને સારી રીતે મિક્સ કરી લેશું।
તો વડા બનાવવા માટે આપણી પાસે જે ખીરું છે તૈયાર થઈ ગયું છે. હવે આપણે અહીં ઈનોનું એક પાઉચ રેગ્યુલર આવે છે એ એડ કરી દઈશું અને ઈનોને એક્ટિવેટ કરવા માટે 2 થી 3 ટીપા પાણીને નાખશું એટલે તરત એક્ટિવેટ થઈ જશે. અને હવે એક જ ડાયરેક્શનમાં એને 5 થી 6 મિનિટ ફેટી લેશું, જેનાથી સારી રીતે એર છે એમાં આવી જાય. તો હવે આપણી પાસે પૂરેપૂરું વડા માટેનું ખીરું તૈયાર થઈ ગયું છે. તો અહીં આપણે જે સ્ટીમર હોય છે એમાં જે નાની નાની વાટકી આવે છે એને મેં તેલથી ગ્રીસ કરી દીધી હતી અને એમાં આપણે આ વડાનું મિશ્રણ છે નાખી દઈશું. એક વખત બધી વાટકીને ટેપ કરી લેવાની, જેનાથી વધારાની એર નીકળી જાય. હવે મેં સ્ટીમર પહેલેથી ગરમ કરવા રાખી દીધું હતું, એમાં આ બધી વાટકી છે આપણે રાખી દઈશું અને ત્યારબાદ હવે હાઈ ફ્લેમ પર 15 થી 20 મિનિટ માટે આ વડાને સ્ટીમ કરી લેશું. તો 15 થી 20 મિનિટ પછી જોઈએ તો આપણા વડા છે એકદમ સરસ દેખાય છે અને છરીથી ચેક કરીએ તો એ છરી સાફ આવે છે, એનો મતલબ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો બધા વડાને આપણે 5 મિનિટ માટે સિજવા દેશું અને પછી એને કાઢી લેશું. ગરમા ગરમ કાઢવા નહીં. તો 5 મિનિટ પછી આપણે એક વાટકીમાંથી કાઢીએ તો આસાનીથી એ નીકળી જાય છે. તો બસ આપણા દહીં વડા માટેના આ વડા છે એ તળિયા વગર પણ તૈયાર થઈ ગયા છે અને ટેસ્ટમાં કોઈ જ ફેર નથી પડતો, એકદમ સરસ જ લાગે છે. તમે એકદમ પોચા પોચા આ વડા જોઈ શકો છો અને જાળી પણ આવી છે અને આપણે ક્યાંય પાણી ઉમેર્યું નથી એટલે તમને આ વડા છે એ થોડા ક્રન્ચી પણ લાગશે. તો બધા વડા આવી રીતે તૈયાર કરી લેવાના છે. હવે એક વાસણ લેવાનું, જેમાં આપણે 2 થી 3 કપ જેટલી છાશ ઉમેરીશું અને ત્યારબાદ એમાં 2 થી 3 કપ જેટલું પાણી ઉમેરીશું. આમ કરવાથી જે આપણે વડા સ્ટીમ કર્યા છે એ જ્યારે આમાં એડ કરીશું તો વડા તૂટશે નહીં, કારણ કે આપણા વડા ઓલરેડી એકદમ સોફ્ટ છે. તો અહીં બધા જ વડા આપણે છાશ અને પાણીના મિશ્રણમાં રાખી દઈશું અને 15 થી 20 મિનિટ માટે જ રાખવાના છે, ઝાઝો સમય રાખવાની જરૂર નથી. તો આ વડા છે રેસ્ટ થાય ત્યાં સુધીમાં દહીં વડાનો મસાલો બનાવીએ. તો એક અહીં મેં બોલ લીધું છે, જેમાં 1 ટેબલસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર, ½ ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, ½ ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, ½ ટીસ્પૂન જેટલું રેગ્યુલર નમક અને 1/4 ટીસ્પૂન જેટલું સંચળ. તમે સંચળની જગ્યાએ ચાટ મસાલો પણ વાપરી શકો, એ પણ સારો લાગે છે. અને બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો આપણો આ દહીં વડાનો મસાલો તૈયાર છે. જ્યારે તમારે સર્વ કરવું હોય તો અલગ અલગ વસ્તુની જરૂર નહીં પડે, એકસાથે આ મસાલો નાખશો તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણા વડા ચેક કરી લઈએ. તો વડા સારી રીતે પલળી ગયા છે. તો હવે આપણે જેમ દહીં વડામાં કરીએ વધારાનું પાણી છે આમાંથી કાઢી લેશું અને આવી રીતે બધા જ વડાનું પાણી કાઢી અને જે બાઉલમાં આપણે દહીં વડા સર્વ કરવા છે એમાં આપણે આ વડા મૂકી દઈશું. તો અહીં પહેલાં આપણે એક પ્લેટ બનાવીશું, જેમાં હું 3 દહીં વડા છે એ અત્યારે રાખી રહી છું. ત્યારબાદ ઉમેરીશું એમાં એકદમ ઠંડુ ક્રીમી દહીં, જે આપણે રાતે બનાવી અને ફ્રીજમાં રાખી દીધું હતું. જ્યારે તમારે દહીં વડા બનાવવા હોય તો એટલીસ્ટ દહીંને 12 કલાક માટે ઠંડુ કરી લેવું, જેનાથી એકદમ ઠંડુ અને ચિલ્ડ દહીં છે એ તમારા દહીં વડાનો ટેસ્ટ છે 100 ગણો વધારી દેશે. ત્યારબાદ હવે આપણે ઉપરથી એમાં મસાલો છાંટીશું, જે આપણે બનાવ્યો તો એ તમારી ચોઈસ મુજબ મેં 1 ટીસ્પૂન જેટલો મસાલો છે છાંટ્યો છે. અને થોડું દેખાવમાં સુંદર લાગે એટલે લાલ કશ્મીરી મરચું ઉપરથી આવી રીતે સ્પ્રિંકલ કરી દઈશું અને થોડા દાડમના દાણા અને કોથમીરથી એને ગાર્નિશ કરી લઈએ. આમ તો દહીં જેટલું સરસ છે કે તમારે કોઈ પણ વસ્તુની ગાર્નિશિંગ માટે જરૂર નહીં પડે. ઘણા લોકો આમલીની ચટણી અને લીલી ચટણી પણ રાખતા હોય છે, તો એ તમારી ચોઈસ મુજબ તમે રાખી શકો. તો આપણા દહીં વડા તૈયાર છે. એકદમ તળ્યા વગર હેલ્ધી દહીં વડાનું આ વર્ઝન તમને જરૂરથી પસંદ આવશે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.